આજે આપણે બનાવશું બધાને ભાવતી હોમમેડ ચોકલેટ કેક. જ્યારે પણ કોઈનો બર્થડે કે એનિવર્સરી હોય ત્યારે આપણે બહારથી કેક લઈ આવતા હોય છે, પણ આજે હું તમને ઘરે ચોકલેટ કેક કઈ રીતે બનાવવી તે બનાવવા માટેની ટિપ્સ અને ટ્રિક્સ કહીશ, તે પણ વિધાઉટ ઓવન. તો ચાલો જોઈ લઈએ કેક બનાવવા માટેની સામગ્રી. મેં અહીં લીધા છે 4 પેકેટ પાર્લેજી બિસ્કિટ, 5 પેકેટ 20-20 બિસ્કિટ, 1 પેકેટ ઓરિયો બિસ્કિટ, 8 થી 10 જેટલી ચોકલેટ, 10 થી 12 જેટલી ચોકલેટ સ્ટિક. ચોકલેટ સ્ટિક મેં અહીં 2 ટાઈપની લીધી છે. 2 પેકેટ જેમ્સ. જેમ્સ મેં અહીં નાની અને મોટી બંને લીધી છે. 8 થી 10 જેટલી સ્ટ્રોબેરી જેલી, 1 બાઉલ દળેલી ખાંડ, અંદાજે 150 ગ્રામ, 1 બાઉલ મેંદો, અંદાજે 100 ગ્રામ, 1 મોટું બાઉલ દૂધ, અંદાજે 300 ml, અને 1 ચમચી બેકિંગ પાવડર. હવે એક મિક્સર જાર લઈ અને તેમાં પાર્લેજી બિસ્કિટ અને 20-20 બિસ્કિટને ગ્રાઇન્ડ કરી લેશું. મેં અહીં પાર્લેજી બિસ્કિટ અને 20-20 બિસ્કિટ લીધા છે. તમે તમારી પસંદના કોઈ પણ બિસ્કિટ લઈ શકો છો. બિસ્કિટ ગ્રાઇન્ડ થઈ ગયા છે. હવે આપણે કેક બનાવવા માટેનું બેટર તૈયાર કરશું. હવે આપણે ગ્રાઇન્ડ કરેલ બિસ્કિટમાં 1 બાઉલ દળેલી ખાંડ અને 1 ચમચી બેકિંગ પાવડર અને થોડું દૂધ એડ કરી અને તેને સરખી રીતે હલાવીને મિક્સ કરશું. મેં અહીં 1 બાઉલ દળેલી ખાંડ લીધી છે. તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ખાંડને લઈ શકો છો. બેકિંગ પાવડર આપણે એટલા માટે અહીં એડ કર્યો છે કે જેથી આપણી કેક છે એકદમ બહાર જેવી સોફ્ટ બને. હવે આપણે બેટરને એ રીતે હલાવશું કે જેથી દૂધ છે એ ગ્રાઇન્ડ કરેલ બિસ્કિટ સાથે સરખી રીતે મિક્સ થઈ જાય. હવે આપણી કેક બનાવવા માટેનું સ્મૂથ બેટર બનીને તૈયાર છે. હવે એક કેક પેન લઈ અને તેને મેં તેલથી ગ્રીસ કરી અને તેની ઉપર મેંદો ડસ્ટ કરી લીધો છે, જેથી આપણી કેક છે એ પેન સાથે ચોટે નહીં અને કેક જ્યારે બેક થઈ જાય એટલે આપણે તેને સરળતાથી બહાર કાઢી શકીએ. હવે તેમાં આપણે જે કેકનું બેટર તૈયાર કર્યું છે તે એડ કરી અને પેનને આ રીતે થોડું ટેપ કરશું, જેથી બેટર છે એ સરખી રીતે સ્પ્રેડ થઈ જાય. તો હવે આપણે કેક કરી છે વિધાઉટ ઓવન, એટલા માટે હવે આપણે કેકને એક ઢોકળિયામાં બેક કરી લઈશું. એટલા માટે હવે આપણે કેકને એક ઢોકળિયામાં બેક થવા દેશું. કેક બેક થઈ જાય ત્યાં સુધીમાં આપણે કેકને ડેકોરેટ કરવા માટેની પ્રોસેસ કરી લઈએ. હવે આપણે ઓરિયો બિસ્કિટમાંથી કેકને ડેકોરેટ કરવા માટે બનાવશું ઓરિયો ફ્લાવર. ઓરિયો ફ્લાવર બનાવવા માટે તો આપણે પહેલા ઓરિયો બિસ્કિટમાંથી ક્રીમને અલગ કરી દઈશું. આ રીતે આપણે બધા બિસ્કિટમાંથી ક્રીમ અલગ કરી દઈશું. હવે જે આ ક્રીમ વિનાના ઓરિયો બિસ્કિટ છે તેને એક મિક્સર જાર લઈ અને તેમાં ગ્રાઇન્ડ કરી લેશું. તમે જોઈ શકો છો કે બિસ્કિટ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ ગયા છે. હવે તેને એક બાઉલમાં કાઢી અને 2 ચમચી જેટલી ખાંડ ઉમેરીને હલાવશું. ખાંડ આપણે અહીં એટલા માટે એડ કરી છે કે જેથી આપણું ફ્લાવર છે એ થોડું સ્વીટ બને. ત્યારબાદ તેને ચમચીથી હલાવી અને મિક્સ કરી લેશું. અને
થોડું દૂધ ઉમેરી અને તેને સરખી રીતે હલાવીને મિક્સ કરીએ. હવે આપણે તેમાંથી નાના નાના બોલ બનાવી લેશું અને બોલને આ રીતે હથેળીની મદદથી પ્રેસ કરશું. આ રીતે આપણે બધી થેપલી તૈયાર કરી લેશું. હવે આપણે થેપલીને એક ઉપર એક રાખી અને તેને ફોલ્ડ કરી લેશું. તો તૈયાર છે ઓરિયો ફ્લાવર. હવે આપણી કેક બેક થઈને તૈયાર છે. હવે મેં કેકને એક પ્લેટમાં કાઢી લીધી છે. હવે તેને આપણે જે ચોકલેટ સ્ટિક લીધી હતી તેનાથી ડેકોરેટ કરશું. સ્ટિકને મેં નાના નાના ટુકડા કરી અને વચ્ચેથી પાર્ટ કરી લીધા છે. આ રીતે આપણે કેકની ફરતે આ ચોકલેટ સ્ટિક ગોઠવી દેશું. પછી આપણે કેક ઉપર મેલ્ટેડ ચોકલેટ સ્પ્રેડ કરશું. હવે તેની ઉપર થોડા થોડા અંતરે જે મોટી જેમ્સ લીધી હતી તે લગાવી દેશું. પછી તેની ઉપર નાની નાની ચોકલેટ રાખશું. આ રીતે આપણે બધી ચોકલેટ રાખી અને તેની વચ્ચે નાની નાની જેમ્સ લગાવી દેશું. હવે ચોકલેટ ઉપર આપણે જે સ્ટ્રોબેરી જેલી લીધી છે તેને આપણે ચોકલેટ ઉપર આ રીતે ગોઠવી દેશું. પછી આપણી જે સ્ટિક છે તેને આપણે આ રીતે ક્રોસમાં સેટ કરી દઈએ. હવે આપણે જે ઓરિયો બિસ્કિટમાંથી ફ્લાવર બનાવ્યું હતું તે આપણે આ રીતે કેક ઉપર રાખી અને તેને ડેકોરેટ કરશું. અને ઓરિયોની જે વ્હાઈટ ક્રીમ હોય છે તેમાંથી મેં વ્હાઈટ ફ્લાવર બનાવ્યું છે તે આપણે કેક ઉપર રાખીને આ રીતે ડેકોરેટ કરશું. પછી મેં બે સ્ટિકને આ રીતે બારીક છોલ કરી લીધો છે. તેને આપણે કેક ઉપર આ રીતે સ્પ્રેડ કરી દઈશું. તો તૈયાર છે હોમમેડ ચોકલેટ કેક. તો છે ને ફ્રેન્ડ એકદમ ઈઝી રેસીપી. જો તમને ચોકલેટ કેકની રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો જેથી આવી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી સમયસર પહોંચતી રહે. થેન્ક યુ.